गुड मॉर्निंग फ्रेंड्स, अगाउना लेक्चर में आप घना कणों प्रत्यक्षीकरण विषय से बात करती, एम आप फलक विषे बात करती, शिरोलम विषे बात करती, सरफेस धारना आधार पर आप थोड़क तब विडियो में जुयुत। तो आजना लेक्चर में आप सामेनी बाजू थी केवी वस्तुओं देखाय, साइड थी अपने केवी बाजू देखाय, तमे ऊपर थी जो त्यारे केवी बाजू देखाय, एना विषय से आप बात करवानी छे। तो जोईए आपणे, तो अहीं तमने स्लाइड में आपेलू छे कि ईट अहीं आपेली छे अने ईट ने तमे ऊपर थी साइड में थी आगल थी तमे जुओ छो तो तमने आ रीतना दृश्य छे ई देखाय छे। आ संपूर्ण एक 3D स्वरूप में ईट छे। तो जो तमे एने आगळथी जोशो तो तमने आ रीतनुं कोई चित्र देखाशे। साइडमांथी जोशो एटले तमारी न्यां पहोळाई छे ई केवी होवानी, वधारे होवानी एटले आ पहोळाई, अने जो तमे ऊपरथी जोवो छो ईंटने तो तमने कोई आ रीतनुं आकार छे ई तमने देखाय छे। तमे लोकोए ईंट छे ई जोयेली छे। तो आवुं तमे रोजिंदा जीवनमां पण आपणे उपयोग छे ई कर्यो छे कि आपणे सीधा जोईए तो वस्तु केवी देखाय, साइडमांथी जोईए तो केवी वस्तु देखाय, अथवा तो ऊपरथी आपणे जोता होय तो केवी वस्तु देखाय, बराबर। आ एनुं एक उदाहरण छे कि आगळथी देखातुं दृश्य छे, बाजूमांथी देखातुं दृश्य, अने ऊपरथी तमे ज्यारे जोवो छो ત્યારે આટલું દ્રશ્ય દેખાય છે, બાકીની આજુબાજુની સાઈડ છે એ દેખાતી નથી। જ્યારે ફક્ત તમે બાજુઓથી તે જોતા હો છો ત્યારે તમને બાજુનો ભાગ અને ઉપરનો ભાગ છે એ દેખાતો હોતો નથી, અને તમે જો આગળથી જુઓ તો ફક્ત તમને આગળનો ભાગ જ તે દેખાય છે, બરાબર। ચલો એના પછી અહીંયા તમને એક સમઘન છે એ આપેલું છે। આ સમઘન છે એમાં આગળની ઉપરની અને બાજુની વાત છે એ કરી છે। હવે તમે જુઓ આ બાજુથી તમે જ્યારે જુઓ છો ત્યારે ફક્ત તમને આટલો જ ભાગ દેખાશે, તમે એને બાજુના ભાગથી જોશો એટલે ફક્ત તમને શું દેખાશે તો કે આ ભાગ જ તે દેખાશે, એની આજુબાજુનું કાંઈ દેખાશે નહીં, ઉપરનું પણ દેખાશે નહીં, એટલે આ બાજુનામાંથી દેખાતું દ્રશ્ય છે। હવે તમે જો આગળથી જુઓ છો તો ફક્ત આટલું જ દેખાય। આ તમારે 3D છે એટલે તમારે એઝ્યુમ કરવાનું છે કે જો હું આ બોક્સ છે એને જો હું આગળથી જોઈશ તો ફક્ત મને આટલો જ ભાગ છે એ દેખાશે, અને જો હું ઉપરથી જોઈશ ત્યારે આ ભાગ દેખાશે અને એક આ ભાગ છે એ દેખાશે, એટલે બાજુમાંથી દેખાતું દ્રશ્ય અત્યારે એમાં બે સમઘન આવશે, આગળથી જોશો ત્યારે ત્રણ અને ઉપરથી દેખાશો તો બે ભાગ છે એ આવશે, બરાબર। તો એના પછી બીજા સમઘનની ગોઠવણી તમને આપી છે, એટલે હવે જો તમે ઉપરથી જુઓ છો ત્યારે તમને ચાર ભાગ દેખાય, દેખાય કે નહીં, સમઘન છે એનો અલગ અલગ રીતે જોડાણ કરેલું છે, ફક્ત તમે ઉપરથી જ તે નજર કરશો આવી રીતે તો ત્યારે તમને એના ચાર ભાગ દેખાશે, એટલે કે આ ઉપરનો ભાગ તમને દર્શાવેલો છે। હવે જો તમે આગળથી જોશો તો આગળથી કયો ભાગ દેખાય તો કે આ ભાગ દેખાય, ઉપરના ન દેખાય, પછી આ ભાગ પણ દેખાશે નહીં, બરાબર। તો કયો કયો ભાગ દેખાશે તો કે તમે આગળથી જોશો ત્યારે આ ભાગ અને આ ભાગ દેખાશે, એટલે કે આગળથી દેખાતું દ્રશ્ય। સાઈડમાંથી તમે જુઓ છો ત્યારે સાઈડમાંથી જ્યારે જુઓ છો ત્યારે આ બે સમઘન અને આ જે એક સમઘન છે એનું તમને દેખાશે, એની બાજુના સમઘનનું દેખાશે નહીં, કેમ, કારણ કે ત્યારે આ જે સમઘન છે એની ઉપર જ છે એ આવી ગયો છે, બરાબર। એટલે સાઈડમાં તમે જુઓ છો ત્યારે તમને એક બે અને ત્રણ એટલે કે આ બાજુમાંથી દેખાતું દ્રશ્ય છે, બરાબર। એના પછી નીચેના કેટલાક સમઘનથી બનેલા આકારોના જુદા જુદા દ્રશ્યો છે તમને આપેલા છે અને ફરી વખત આપણે એનું નિર્દેશન કરવાનું છે। તો જો આગળથી દેખાતો એવા કયા કયા છે, ફક્ત આગળથી તો કે આ ત્રણ જ છે, તો આગળથી દેખાતું દ્રશ્ય। ઉપરથી જોવું છે ત્યારે તો કે આ જે ઉપરથી દેખાતો દ્રશ્યો છે ઈ અને હજી એનું એક આ, એટલે એનો આકાર કેવો થયો, આ રીતનો આકાર થયો, અને બાજુમાંથી દેખાય ત્યારે એક આ બોક્સનું જે જગ્યા હોય તે અને એક આ બોક્સની જે જગ્યા હોય તે, એટલે આ બાજુમાંથી દેખાતું દ્રશ્ય, બરાબર। પરીક્ષામાં આવા પૂછાતા રહેતાતા હોય છે કે બાજુમાંથી અથવા તો ઉપરથી કેવા દ્રશ્યો છે એ દેખાય છે। આપણે એની આગળ હજી એક પ્રેક્ટિસ કરીએ તો 10.1માં તમને આ રીતનું સૂચવ્યું છે કે અહીંયા ઘણ વસ્તુઓ છે અને એમાં વસ્તુ બાજુનો દેખાવ અને ઉપરનો દેખાવ તમને આપેલો છે, તો આપણે એનું જોડકું છે એ જોડવાનું છે। એક જોડકું તમારી સમક્ષ છે કે આ એક બોટલ છે, એ બોટલ તમે બાજુમાંથી જુઓ તો કોઈક આ રીતની બોટલ છે એ દેખાશે, બરાબર।
પણ તમે ફક્ત ઉપરથી જોશો તો તમને શું દેખાશે, એનું ઢાંકણું દેખાશે, એટલે કે એનું આ આન્સર આવશે, બરાબર. એના પછી વજન્યું છે, તો વજન્યુંને જો તમે સાઈડમાંથી જોશો એટલે ફક્ત કેટલો ભાગ દેખાય, તો કે આટલો જ ભાગ છે એ દેખાશે. તો એટલો જ ભાગ દેખાતો હોય એવો કયો છે, તો કે આઈ, બરાબર. પણ હવે તમે ઉપરથી જોવો છો તો ઉપરથી હોય એટલે માં ઉપર શું લખેલું હોય, વજન્યુંના માપ લખેલા હોય, 5 કિગ્રા, 500 ગ્રામ, કિલો, 2 કિલો એવી રીતે લખેલું હશે. તેવા લખેલું વજનવાળું કયું આવે છે, તો કે લાસ્ટવાળું. એના પછી બોટલ, તો બોટલનો ઉપરનો ભાગ એટલે કોણ આવે, તો કે આ ઢાંકણું. કપ રકાબી, તો સાઈડમાંથી જોશો તો તમને કપ રકાબી ચિત્રમાં તમે જોજો તમારી ટેક્સ્ટ બુકમાં, એટલે વધારે ક્લિયર છે એ દેખાશે. ઉપરથી જોવો તો રકાબી અને જે કપ હોય તે સર્કલવાળું, એટલે આ નિશાની આવશે. એના પછી ડબ્બો છે, તો એ ડબ્બો એટલે સમઘન આવે, તેમાં કયું લાસ્ટ બાકી રહ્યું, તો કે આઈ વાળું. એને તમે ઉપરથી જોવો તો આ રીતનું ચિત્ર છે તમારે આવશે, બરાબર. ખ્યાલ આવ્યો? ચાલો, એના પછી હવે તમારે ચિત્ર આપેલા છે અને તમારે કહેવાનું છે કે આમાંથી કયો ભાગ આગળનો છે, કયો ભાગ પાછળનો છે, બરાબર. ચાલો, આ ચિત્ર આપ્યું છે, આગળનો ભાગ છે, આગળનો ભાગ એટલે જ્યાંથી આપણે લોક ખોલતા હોય તે, એટલે આ કયો ભાગ થયો ગયો, તો કે આગળનો ભાગ થયો. પછી સાઈડની બાજુ હોય તો આ, એટલે આ બાજુ, અને આ આવશે એ શું આવશે, તો કે ઉપરનો ભાગ, બરાબર. ચલો, એના પછી માચીસ આપેલું છે, તો માચીસ આપેલું હોય એટલે એમાં આ જે ભાગ છે જ્યાંથી આપણે સળગાવીએ છીએ, એટલે એ તમારો કયો ભાગ થયો, તો કે બાજુનો ભાગ છે એ થયો. એના પછી જ્યાંથી તમે બાકસને ખોલો છો આ એ ભાગ થયો ને, એટલે કે એ આગળનો ભાગ, અને જ્યાં ચિત્ર દોરેલું હોય તે શું છે, તો કે ઉપરનો ભાગ. આવી રીતે તમારે આગળ પાછળનું છે એ લખવાનું છે. ટીવી આપેલું છે, તો આ ટીવી સ્ક્રીન છે એટલે કે એમાં આગળનો ભાગ છે, બટન આપેલા જ, આ બાજુનો ભાગ છે. પણ જ્યારે તમે ઉપરથી જોવો છો ત્યારે ટીવીની પાછળનો જે ભાગ આવે, બરાબર, ટીવીની પાછળ એ તે ભાગ આવે ને, આ એક જૂનું ટીવી છે. જો આજકાલના નવા ટીવી હોય તો શું આવે, વોલમાં ફિટ થઈ જાય એવા, એટલે કે પાછળનો આ ભાગ જે છે એ તમને આપતા નથી. હવે એવી ચિપ સ્વરૂપમાં આવી ગઈ છે કે જે જૂના જમાનાના ટીવી હતા એમાં પાછળનો ભાગ છે એ વધારે હોય, પણ આજકાલના જે નવા ટીવી છે એની ફક્તની જે જોડાણ છે એ એક નાની અમથી ચિપમાં છે આવી જતા હોય છે. એટલે કે અહીંયા જૂના ટીવી વિશે વાત કરે છે. તો આ ટીવીમાં તમે જો ઉપરથી જુઓ તો તમને એ પાછળનો ભાગ અને ટીવીની ઉપરની સપાટી છે એ દેખાશે, એટલે કે આ રીતનું ચિત્ર છે એ દેખાશે ઉપરથી જોશો તો, બરાબર. એના પછી કાર આપેલી છે, તો આ કારમાં તમને આ બાજુથી, એટલે કે જો અહીંયા લાઈટ આપેલી છે, એટલે કે અહીંયા આગળનો ભાગ છે, બારનું ને એ બાજુ આપેલું છે તેને આપણે બાજુ કહીએ, તો આ શું આવશે, તો કે ઉપરનો ભાગ, જ્યાં છાપરું છે એ આપેલું હોય. એના પછી સમઘન વિશે છે એ વાત કરી છે, તો ઉપરનો ભાગ, આગળનો અને બાજુનો ભાગ. તો જો અહીંયા ત્રણ તમને આપેલા છે, ત્રણ આપેલા છે એટલે એ કયો ભાગ આવે છે, ઉપરનો, તો લખો ત્યાં ઉપરની બાજુએથી જોતા. બે બાજુ જો બાજુમાં પણ બે દેખાય છે અને આગળથી જોતા પણ તમને બે જ બાજુ છે એ આવે છે, એટલે કે આમાંથી તમે એકને આગળનો ભાગ કહી શકો અને એકને બાજુનો ભાગ છે એ તમે કહી શકો. એના પછી જો ઉપરની બાજુએથી દેખાતા હોય, ઉપરથી આપણે નિરીક્ષણ જો કરવું છે તો શું દેખાશે, ફક્ત આ એલ ટાઈપ છે એ દેખાશે. તો એલ ટાઈપ હોય એવો કોણ છે, તો કે આ, એટલે કે આ ઉપરનો ભાગ છે. એના પછી બાજુએથી જોવું હોય તો બાજુથી મારે જોવું છે તો કયું ચિત્ર દેખાય, એક આ ચિત્ર દેખાશે, આ ચિત્ર દેખાય અને આ ચિત્ર, આ બંને તો બાજુએથી દેખાશે, તો ત્રણ આવે એટલે એ આગળના ભાગથી અને અહીંયા બાજુના ભાગથી છે એ દેખાશે.
એના પછી જો અહીંયા ઉપરથી મારે જોવું છે તો ઉપરથી મારે જોવું હોય તો ફક્ત શું દેખાશે? એક આ ભાગ દેખાશે અને આ ભાગ. આ બંને ભાગ તો સાઈડમાં વયા ગયા, બરાબર. આ ભાગ પણ સાઈડમાં જતો રહ્યો. તો ઉપરથી જોવા માટે તો કે આ ઉપરનો ભાગ ત્રણ દેખાય છે. તો એક જો ત્રણ દેખાતો એટલે કઈ આવે છે? તો કે એક બે ત્રણ. તમે આ બોક્સને તમે ઊભું કરી નાખો તો તમે જુઓ આ એક બે અને ત્રણ. ડોકને થોડીક આડી અવળી કરવી હોય ને તમને ખબર પડે. તો તમે બાજુએથી જોશો તો કયા ભાગ દેખાય? તો કે એક બે ત્રણ. એટલે આ ત્રણ છે બાજુનો ભાગ. તો આ કયો થઈ ગયો? આગળનો ભાગ. જો આગળથી મારે જોવું હોય તો એક બે ત્રણ અને આવડું આ જે ચોથું છે એ બોક્સ છે એ દેખાશે. પછી હવે આગળથી જોવું હોય તો ચાર આવ્યા, એટલે કે આ આગળનો ભાગ. પછી સાઈડમાંથી જોવું છે તો સાઈડમાંથી દેખાય એવા કયા છે? તો કે બાજુ અને ઉપરથી દેખાવાળા. તો કે આ એક બે અને ત્રણ. તો આ તમને ઉપરથી છે એ દેખાશે, બરાબર. એના પછી બાજુમાંથી જો જોવું હોય તો એક બે અને ત્રણ. તો બાજુમાંથી એટલે બે ઊભા અને એક આડું છે ને. હવે આમાં જુઓ એક આડું અને પછી બે ઊભા આવે છે. એક આડું પછી બે ઊભા એટલે કે આ બાજુનો ભાગ છે. તમે અહીંથી શરૂઆત કરો છો તો આ પેલા બોક્સ આવે એટલે અહીંયાની વાત થઈ અને પછી આ બે બાજુ. એવી જ રીતે જો મારે સાઈડમાંથી જોવું છે તો સાઈડમાંથી જોવું હોય ત્યારે શું આવે છે? તો કે આ બે બાજુ અને આ, એટલે અહીંયા આગળનો ભાગ. સોરી, એક અને બે એટલે આ આગળનો ભાગ છે એ થશે. અને ઉપરથી જોવું હોય તો કે બે ભાગ અને પછી આ ભાગ, એટલે બે ભાગ એટલે આ, એટલે અહીંયા શું આવશે? તો કે ઉપરનો ભાગ. એટલે આવી રીતે નિરીક્ષણ કરતાં કરતાં છે એ કરવાનું છે. એના પછી સૈનિકનો એક તંબુ છે અને ઉપરના ભાગથી આગળથી બાજુએથી કેવી રીતનું દેખાય છે એ તમારે ડ્રો કરવાનું છે. તો જો આપણે આગળના ભાગથી તમારે ડ્રો કરવું હોય તો કોઈક આ રીતનું છે ને એ દેખાશે તમને, દેખાય ને? આગળના ભાગથી તમે જો વિચારતા હો તો આ ત્રિકોણ જેવું દેખાય છે, એટલે કે આ આગળનો ભાગ. એના પછી સાઈડમાંથી જોવું હોય તો કે ચતુષ્કોણ જેવું છે એ દેખાય છે, એટલે કે આ બાજુનો ભાગ છે એ થયો. અને જો ઉપરથી જોવું હોય તો શું આવશે? તો કે એક સીધી જ આવશે લીટી ઉપરથી જોવું હોય તો, આવે ને? તો આ રીતનું આપણે ચિત્ર છે એ દોરવાનું છે કે સાઈડ બાજુમાંથી તમે જુઓ તો આ રીતનું ચતુષ્કોણ જેવું દેખાશે, આગળનું જોવું હોય તો ત્રિકોણ ટાઈપ દેખાય, અને જો ઉપરથી મારે જોવું હોય તો ફક્ત એક સીધી લીટી જ છે એ દેખાશે. એના પછી ટેબલ આપેલું છે તમને, તો ટેબલની ઉપરની સપાટી, તો ઉપરની સપાટી એટલે કેવી હોય? લંબચોરસ ટાઈપ છે એ હશે. એના પછી જો બાજુમાંથી મારે જોવું હોય તો બાજુમાંથી જોવું હોય તો શું આવશે? તો આ રીતના પાયાઓ છે એ આવે કે નહીં? બાજુએથી જો મને દેખાવ તો આ પાયો અને આ, સોરી, આ એનું લાકડું છે એટલે કે આ ભાગ, અને પાયો એટલે આ બે થશે. તો જો એ બે પાયાઓ છે એ થઈ ગયા. આગળથી જોવું હોય તો પણ એમાં એવું જ થશે. તો આગળથી જોવું હોય તો લંબાઈ કેવી આવે? વધારે. બાજુએથી ટેબલ કેવું હોય? નાનું. પણ આગળની જે લંબાઈ હોય એ કેવું આવશે? મોટું આવશે, બરાબર. એટલે બંનેનું કેવું હશે? તો કે સમાન જ હશે. એના પછી લોખંડની નટ છે. તો જો લોખંડની નટ આપેલી છે તમને, તો તમારે આગળથી ચિત્ર છે એ દોરવાનું છે.
તો આગળના ભાગથી જો મારે ચિત્ર દોરવું હોય તો કેમ દોરાય? તો કે આગળના ભાગમાંથી મને કેટલું દેખાય છે, આટલું જ દેખાય છે કે નહીં? તો દોરો એટલું. કે પહેલાં લંબચોરસ દોરવાનું, આ રીતનું. થાય કે નહીં? આગળના ભાગથી અને પછી અહીંથી સર્કલ, કારણ કે બાકીનો ભાગ કાંઈ દેખાશે નહીં. હવે જ મારે ઉપરથી જોવું છે, તો ઉપરથી જોવું હોય તો આ રીતનું આખું ચિત્ર આવશે કે નહીં? તો આ એક ઉપરનો ભાગ કે જ્યાં લખ્યું હોય અહીંયા એક સર્કલ નોટ બોટ જેવું હોય, અને બાજુએથી જો મારે જોવું હોય તો એમાં ચોરસ ટાઈપ જ તે સમથિંગ કંઈક દેખાશે. તો આ રીતનું આકૃતિ છે એ તમારે દોરવાની છે, બરાબર? તો હવે આ છોલિયા વિનાની પેન્સિલ, તો જો તમે ઉપરથી જોશો તો શું આવશે? તો કે એમાં લંબ ચોરસ છે, પેન્સિલને તમે જોવો તો શું આવે? કે આવો આવશે ને પેન્સિલને તમે અહીંથી મારે ઉપરથી જોવું છે તો શું આવશે? લંબ ચોરસ આખી ઈ ટાઈપની જ તે હોવાની. થોડોક વળાંક હોય પાછળના ભાગમાં, એવી રીતે આગળના ભાગમાં પણ વળાંક હશે. પછી આગળનો ભાગથી જોવું હોય તો આગળના ભાગમાંથી ષટકોણ ટાઈપ બરાબર, અને બાજુના ભાગથી જોવું છે. આકૃતિ આપણે જોઈ જોઈને છે એ દોરવાની હોય, તો બાજુના ભાગમાંથી દોરવી હોય તો કેમ દોરાય? આપણે અહીંથી આપણે જોવું છે બાજુના ભાગથી, ચાલો તો આમ થશે કે નહીં ચિત્ર? અને અહીંથી વળાંક, બરાબર? ચાલ, એના પછી તો હવે આ જે પાસો છે એ તમારે લોકોએ હોમવર્કમાં કરવાનો રહેશે. આગળનો, પાછળનો, અરે સોરી, આગળનો, બાજુનો અને ઉપરનો ભાગ છે એ તમારે દોરવાનું છે. આ ચિત્ર પણ તમારે હોમવર્કમાં દોરવાનું છે. આગળના ચિત્રની મદદ તમે છે એ લઈ શકો કે ઉપરના ભાગથી મારે જો જોવું હોય તો મને શું દેખાશે. ઓકે, આ એક ચોરસ અને પછી બીજા બે ચોરસ. ઉપરના ભાગથી મને એક આ ભાગ દેખાય, એક આ ભાગ અને એક આ ભાગ છે એ દેખાશે. આ મારો ઉપરનો ભાગ થઈ ગયો. હવે જો બાજુ એના ભાગથી મારે જોવું હોય તો બાજુના ભાગથી એક આ દેખાશે અને એક આ ભાગ દેખાય કે નહીં બાજુએથી? બાજુએથી જો જોવું હોય તો એક આ ભાગ દેખાશે, પછી એક આ ભાગ દેખાશે અને એક જે એની પાછળ જે છે તે, એમાં પણ આવો ભાગ છે એ દેખાશે. અને આગળથી જો જોવું હોય તો એમાં પણ આ ત્રણ ભાગ છે એ દેખાશે. એટલે કે બે સૂતેલા બોક્સ અને એક ઊભું બોક્સ. તો આ રીતનું આખી સિસ્ટમ છે એ થશે, જે પણ તમારે હોમવર્કમાં કરવાનું હતું ને એટલે મેં કરાવ્યું. તો હવે એના પછી સ્વાધ્યાય 10.3, કે ત્રણ ત્રિકોણ શક્ય છે કે નહીં એ જોવાનું છે.
તો હવે જો બહુલક બહુલક એટલે બહુફલક એટલે શું બહુ એટલે વધારે ફલક તો બહુફલક ત્રિકોણને હોય તો કે ન હોય તો કે ત્રિકોણને બહુફલક શક્ય નથી ત્રિકોણને હોય નહીં બરાબર પછી એના પછી ચાર ત્રિકોણ અહીંયા ચાર ત્રિકોણની વાત છે એ કરેલી છે તો ચાર જે ત્રિકોણ હોય એમાં ફલક છે એ હોઈ શકે તો કે ચાર ત્રિકોણ એટલે કઈ રીતનું તો એક હું તમને તમારી ટેક્સ્ટબુકમાં છે પિરામિડ જો તમારી ટેક્સ્ટબુકમાં છે આ જો આ જે છે એ ચાર ત્રિકોણ છે એ કહી શકાય એક બે એક હજીની પાછળ આવે ત્રણ અને એક આ જે સાઈડ હોય તે ચાર તો આ જે બહુફલક છે તો એમાં એ કહી શકાય બરાબર આને બહુફલક છે એ આપણે કહી શકીએ ચાર ત્રિકોણ એટલે બહુફલક બહુફલકને ચાર ત્રિકોણ હોઈ શકે જો કૌંસમાં લખવું હોય તો કહી શકાય કે ત્રિકોણીય પિરામિડ બરાબર બહુફલકને ચાર ત્રિકોણ હોઈ શકે તો એવો જે આકાર છે કયો કહેવાય તો કે ત્રિકોણીય ફલક હવે એક ચોરસ અને એક ચાર ત્રિકોણ એક ચોરસ અને ચાર ત્રિકોણ તો કે બહુફલકને એક ચોરસ અને ચાર ત્રિકોણ હોઈ શકે તો એવો કયો આકાર હોય તો કે ચોરસ પાયાવાળો ચોરસ પાયાવાળો ત્રિકોણ કે એમાં પાયો કેવો હોય ચોરસ મેં તમને હજી હમણાં દેખાડ્યું પિરામિડ તો એવો કયો આકાર છે તો કે ચોરસ પાયાવાળો ત્રિકોણ તો આમ આટલા ફલક છે એ હોઈ શકે એના પછી શું આપેલી કોઈ પણ સંખ્યાના ફલકથી બહુફલક બની શકે છે તો હવે એના પછીનો બીજો પ્રશ્ન છે કે શું આપેલી કોઈ પણ સંખ્યાના ફલકથી બહુફલક છે એ બની શકે છે કે નહીં અહીંયા આપણને સૂચન કીધું છે કે પિરામિડને ધ્યાનમાં જઈ તમારે લેવાનું છે તો જો પિરામિડ હોય એટલે એને ફલક કેટલા હોય તો કે ચાર ફલક હોય તો આપણે પિરામિડના આધારે કહેવાનું છે કે ફલકથી બહુફલક છે એ બની શકે છે કે નહીં તો અહીંયા શું લખવાનું તો કે હા આપેલી ફલકની સંખ્યા આપેલી ફલકની સંખ્યા ચાર અથવા ચારથી જો વધારે હશે કારણ કે પિરામિડ બનવા માટે કેટલો તો કે પાયો જોશે બહુફલક જોવા અહીંયા તમને પિરામિડ કીધું છે તો પિરામિડ બનાવવા માટે કેટલા ફલક જોશે તો કે ચાર ફલક છે એ જોશે તો આપેલી ફલકની સંખ્યા ચાર અથવા ચારથી વધારે હોય તેવા ફલક વાળો બહુફલક બની શકે બરાબર ચાલો એના પછી
તો કે નીચેનામાંથી કઈ વસ્તુ પ્રિઝમ છે? હવે જો પ્રિઝમ બનવા માટેની શક્યતા કેટલી, તો પહેલા આપણે એ લખી નાખીએ. તો કે જો પ્રિઝમ મારે બનાવવો હોય તો કે એનો પાયો છે એ હોવો જોઈએ, ઉપરના બે જે ફલક છે સમાંતર હોવા જોઈએ, તેમજ એકરૂપ પણ હોવા જોઈએ. એકરૂપ એટલે એની લંબાઈ છે કેવી હોવી જોઈએ, તો કે સરખી છે એ હોવી જોઈએ. ઉપરના જે બે ફલકો છે એ સમાંતર તેમજ એકરૂપ ફલકો છે, બહુફલક છે એ હોવા જોઈએ. એના પછી જે બીજો ફલક છે એ પાછું સમાંતર હોવો જોઈએ, એટલે કે એમાં સમાંતર બાજુ ચતુષ્કોણ બનતો હોવો જોઈએ. તમે લોકોએ પ્રિઝમ છે એ અગાઉના વિડીયોમાં તમે જોયું, બરાબર? તો પ્રિઝમ બનાવવો હોય તો એની માટે શું શક્યતા છે? તો કે પહેલાં પાયો હોવો જોઈએ, ઉપરના બે ફલકો છે એ સમાંતર હોવા જોઈએ, તેમજ એકરૂપ પણ હોવા જોઈએ, અને બીજો જે ફલક છે એ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ બનતો હોવો જોઈએ. તો એ રીતનું છે. તો પેલું ખીલી છે, તો ખીલીમાં જુઓ તો પાયો છે, તો કે હા છે, પણ ઉપરના બે ફલકો એટલે અહીંયા તમે જુઓ, અહીંયા ફલક છે એ તમને વ્યવસ્થિત રીતે દેખાતું નથી, એને એને ફલક હોય નહીં, એટલે કે માટે આ પ્રિઝમ નથી, બરાબર? એના પછી છોલિયા વગરની પેન્સિલ. તો છોલિયા વગરની પેન્સિલમાં જુઓ, પાયો છે, હા છે, ઉપરના બે ફલકો સમાંતર, એટલે તમે કોઈ પણ જોઈ લો પેન્સિલ મેં, ઉપરના બે જે ફલકો છે આ સપાટી છે એ કેવી છે? તો કે એકબીજાને સમાંતર છે. કેવી છે એકબીજાને? તો કે સમાંતર. કોઈ પણ બાજુથી તમે જુઓ પેન્સિલને, એની બે બાજુ એની સામસામેની જે ફલક છે સપાટી છે એ કેવી છે? તો કે સમાંતર હોવી જોઈએ. પછી તો કે એકરૂપ હોવી જોઈએ. એકરૂપ એટલે શું? તો કે સરખી, બંનેની લંબાઈ છે કેવી હોવી જોઈએ? સમાન. આગળ તમે જોશો એટલે તમારે એકરૂપ છે એ આવશે ભણવામાં. પણ અને પણ ધ્યાન રાખો કે આ બંને કેવું છે? તો કે સમાન છે. તમે સાતમા ધોરણમાં તો શીખી જ ગયા છો એકરૂપ ખૂણાઓ, બરાબર? કે જેના બે ખૂણાઓ છે એ સમાન હોય તો એ બે ત્રિકોણો કેવા કહેવાય? તો કે એકરૂપ ત્રિકોણો છે એ કહેવાય. તો આમાં એની લંબાઈ છે કેવી છે? ફલકની સમાન છે, તો એને આપણે એકરૂપ ત્રિકોણો પણ કહી શકીએ. પછી તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ, ઉપરનો જે બીજો ફલક છે એ શું બનવો જોઈએ? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ બનતો હોવો જોઈએ. તો જુઓ તો આ બીજો ફલક, તો આ એની આધાર જોવા જઈએ તો ત્યાં પણ સમાંતર બાજુ ચતુષ્કોણ, એટલે કે જો છોલિયા વગરની પેન્સિલ હશે તો એ પ્રિઝમ છે, પણ જો અણીવાળી પેન્સિલ હશે તો એ પ્રિઝમ બને નહીં, કારણ કે ત્યાં ઉપરનો જે બીજો ફલક છે ત્યાંથી અણી કાઢી નાખી હતી, એટલે એ કેવી થઈ ગઈ? તો કે શાર્પ છે એ થઈ ગઈ. એના પછી પેપરવેઇટ. તો પેપરવેઇટ છે એ પ્રિઝમ નથી. શું છે તે? તો કે પિરામિડ છે. શું છે? પિરામિડ, ચાર ત્રિકોણ વાળો બહુફલક, એટલે એને આપણે શું કીધું? પિરામિડ. તો કે એ પ્રિઝમ નથી, કારણ કે જો અહીંયા એ સમાંતર નથી થતા, અહીંયા એ બંને ભેગા છે એ થતા હોય છે, બરાબર? એના પછી ખોખું. તો ખોખું એ તો કે પ્રિઝમ છે. કેવી રીતે? તો કે પાયો છે, ફલક જે છે એ એકબીજાને કેવા છે? સમાંતર છે, સાથે એકરૂપ પણ છે, અને જે બે ઉપરનો જે બીજો ફલક છે તે સમાંતર બાજુ ચતુષ્કોણ રચે છે ને? તો આ એની કન્ડિશન પ્રિઝમ માટેની, એટલે પરીક્ષામાં તમારે પ્રિઝમ માટેની કન્ડિશન છે યાદ રાખવાની, કે પાયો હોવો જોઈએ, ઉપરનો ફલક જે છે ત્યાં સમાંતર બાજુ ચતુષ્કોણ બનતું હોવું જોઈએ, અને સમાંતર અને એકરૂપ છે એ હોવા જોઈએ. તો આટલી પ્રિઝમની કન્ડિશન છે. એના પછી પ્રિઝમ અને નળાકારમાં શું સામ્ય છે? શું સામ્ય છે? તો કે પ્રિઝમ અને નળાકારમાં બંને પાયો અને માથાળું એકરૂપ ફલકો હોય. અહીંયા તમારે આન્સરમાં શું લખવાનું? કે પ્રિઝમ અને નળાકાર માં પાયો અને માથાળું કેવું હોય? તો કે એકરૂપ છે, એકરૂપ ફલકો,
वळी आ बन्ने एक बीजा ने केवा छे, आ बन्ने फलको एक बीजा ने समांतर હોય છે, તો આ એનું સામ્યપણું છે એ થયું, બરાબર. એના પછી હવે પિરામિડ છે, પિરામિડ એટલે શું? મેં કીધું તું ચાર ફલકવાળો બહુ ચાર ફલકવાળો બહુ ફલક એટલે એ શું બનશે? પિરામિડ. તો પિરામિડ અને શંકુમાં શું સામાન્ય છે? અહીંયા તમારે બીજું જો લખવું હોય તો એમ પણ લખી શકો કે જો પ્રિઝમની અથવા તો પ્રિઝમના પાયાની બાજુઓ જેમ જેમ વધારતા જાઓ વધારતા જઈએ તો તે નળાકાર જેવો આકાર બને છે. પ્રિઝમની સંખ્યા જેમ જેમ તમે વધારતા જાઓ એટલે એ શું બની જાય? તો કે નળાક. એવી રીતે પિરામિડ અને શંકુમાં શું સામાન્ય? તો કે બંનેના બાજુના ફલકો ઉપરના ભાગમાં એક જ બિંદુમાં મળે છે. જો પિરામિડની સંખ્યા જેમ જેમ વધારતા જઈએ તેમ તેમ તે શંકુ આકાર બને છે. જો આપણે પિરામિડ આપણે જોયું હતું આગળ, તો આ પિરામિડ છે. પિરામિડ ક્યાં મળે છે? તો કે બધા જે ફલકો છે એ એક જ શિરોબિંદુ ઉપર મળે છે, બરાબર. એવી જ રીતે જો શંકુ કરવું હોય તો શંકુ પણ કેમ હોય? આમ જ તે હોય કે નહીં? મેં કીધું તું શંકુ એટલે બર્થડેની ટોપી. તો બર્થડેની ટોપી એટલે અહીંયા પણ જુઓ તમે, એક જ તે શિરોબિંદુ પાસે મળે છે કે નહીં? તો આમ જો પિરામિડની સંખ્યા વધારતા જઈએ તેમ તેમ તે શંકુ આકાર છે એ ધારણ કરે છે. આ પિરામિડના આપણે એવું લખીએ. પિરામિડના પાયાની બાજુ જેમ જેમ વધારતા જઈએ તેમ તેમ તે શંકુ આકાર બને છે, બરાબર. એના પછી શું ચોરસ પ્રિઝમ અને સમઘન જેવો જ હોય છે? શું ચોરસ પ્રિઝમ છે તો એના જેવો જ હોય? તો કે ના, ચોરસ પ્રિઝમ એ સમઘન જેવો, સમઘન એટલે બધી બાજુ કેવી હોય? સમાન. તો સમઘન જેવો હોય નહીં. તો કોના જેવો દેખાય? તો તે લંબઘન જેવો, લંબઘન જેવો આકાર ધારણ કરે છે, બરાબર. ચાલો એના પછી યુલરનું સૂત્ર છે એ આપણે જોવાનું છે. જો યુલરનું સૂત્ર છે એ શું હતું? તો કે એફ પ્લસ વી, એફ પ્લસ વી બરાબર ઈ પ્લસ ટુ, ઈ પ્લસ ટુ. આ યુલરનું છે એ સૂત્ર છે. હવે અહીંયા જો
एफ वी ई ए तमे अगाउना लेक्चर मां छे ई शीख्या हता ने वी एटले वर्टेक्स शिरोबिंदु एफ फलक ई एटले सपाटी थसे तमारी तो आवी रीते तमारे किंमत छे ई मूकीने करवानुं छे अहींया हूँ तमने एफ वी ई नी छे ई खाली संख्या छे गोती दऊं छूं बाकी तमारे होमवर्क मां छे ई करवानुं रहेशे तो हवे अहींया तमे जुओ वी एटले शिरोबिंदु तो केटला शिरोबिंदु छे तो के एक बे त्रण चार पांच छ सात आठ केटला शिरोबिंदु छे आठ हजी नौ अने हजी एक एनी पाछळ आव्यु होय ने एक तो ई केटला थया दस तो वी बराबर दस एफ बराबर तो के एक बे त्रण जेवी रीते आनी एटले हजी आनी बाजू में हशे ई चार एनी पाछळ हशे ई पांच हजी एनी पाछळ होय ई छ अने आ एक सात एटले टोटल एफ केटला थया तो के सात ई ई केटला थशे गणो तो के एमा तमने पंदर बाजू छे ई मळशे बराबर ई एटले शुं थाय तो के धार छे ई थशे तो जो एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार बार अने बाकीना जे त्रण छे क्यां आवे पछीनी साइड एटले बार तेर चौद अने पंदर टोटल केटली थई गई पंदर तो अहीं सूत्र में किंमत मूकवानू के सात प्लस दस बराबर पंदर प्लस बे एटले अहीं केटला थई गया सत्तर तो आ पण केटला थई गया सत्तर तो जो यूलरनुं सूत्र छे अहीं साबित थई गयुं बराबर चलो हवे फरी पाछू आमां हवे तमने गणी दऊं छूं हा ई ई एटले मैं शुं कीधुं धार एच तो धार गणीए तो एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार बार तेर चौद पंदर अने सोल तो आ केटलू मळ्यू सोल हवे वी वर्टेक्स तो बधा अहीं भेगा थाय छे एटले एक बे त्रण चार पांच छ सात आठ नौ केटली थई गई तो के नौ हवे सरफेस तो एमां केटला थया तो के छ तो आमां हती ते एटले छ अने बाकीना त्रण आ पिरामिड जेवुं देखाय छे ने तो एने केटला होय त्रण तो छ ने त्रण नौ मूको किंमत सूत्रमां तो तमारे एफ प्लस वी बराबर ई प्लस टू छे ई साबित थाय तो ई यूलरनुं छे नतर नहीं ओके चलो एना पछी યુલરનું સૂત્ર એફ પ્લસ વી બરાબર ઈ પ્લસ ટુ એક સમ કરાવું છું બાકીનો જાતે કરવાનો એમાં તમને એફની વેલ્યુ નથી આપી પણ વીની વેલ્યુ આપી છે તો એફ છે ઈ એઝ ઇટ ઇઝ વીની વેલ્યુ સિક્સ ઈ એટલે બાર પ્લસ ટુ તો એફ બરાબર બાર તેર ચૌદ અને છ છે એ ઓલી બાજુ જાય એટલે માઇનસ છે એ આવશે તો ચૌદ માઇનસ છ તો ચૌદમાંથી છ જાય એટલે આઠ તો આની કેટલો જવાબ આવ્યો ફલક તો કે આઠ બરાબર તો આ બાકીના બે જે સમ છે એ તમારે શું કરવાનું છે તો કે હોમવર્કમાં કરવાના છે એના પછી શું કોઈ ફલકને દસ ફલક એટલે ફેસિસ ફલક એટલે ફેસિસ જેને આપણે સપાટી પણ તમે કહી શકો વીસ ધાર એજીસ અને પંદર શિરોબિંદુ વર્ટાઇસીસ હોઈ શકે
તો કે હા પણ યુલરના સૂત્ર મુજબ ગણતરી કરીએ તો શક્ય બને, બરાબર? યુલરના સૂત્ર મુજબ જો આપણે ગણતરી કરતા હોઈએ તો એવો બહુફલક છે એ શક્ય બને, નહીતર શક્ય બને નહીં, બરાબર? તો આ સાથે આપણે આજનું ચેપ્ટર છે એ પૂર્ણ કરીએ છીએ, સાથે આજનો લેક્ચર પણ પૂર્ણ કરીએ છીએ. તો મળીએ નવા વિડીયો લેક્ચર સાથે, નવો જ તે ટોપિક, બરાબર? થેન્ક યુ.